તેલ વગર કે કોઈપણ પ્રકારના લોટના ઉપયોગ વગર આજ ડિમ્પલ્સ ડિશીસમાં દુનિયાની સૌથી હેલ્ધી 2 અલગ અલગ ડીશ તમારી સાથે શેર થશે, જેને તમે પેટ ભરીને ખાશો તો પણ તમારું વજન, ડાયાબિટીસ કંટ્રોલમાં રહેશે, પેટને લગતી સમસ્યાઓ દૂર રહેશે, વાળ અને સ્કિનને ગ્લો કરશે અને અદ્ભુત નવી શક્તિઓનો સંચાર કરશે. તો આવી હેલ્ધી 2 ડીશ બનાવીશું જેને તમે ટિફિન બોક્સમાં પણ આપી શકો એન્ડ એની ટાઈમ એની એજના વ્યક્તિઓ પણ ખાઈ શકે તેવી રેસીપી શેર થશે. તો ચલો પહેલી રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં લેશું અડધા કપ જેટલા ફણગાવેલા મગ. આ ફણગાવેલા મગની અંદર એટલી બધી શક્તિઓ હોય છે કે મારે તમને એક્સપ્લેન કરવાની જરૂર નથી, પણ આ રીતે બનાવશો તો તેલનો ઉપયોગ કરવો નહીં પડે. ટિફિનમાં એની ટાઈમ ભૂખ લાગે ત્યારે તમે ખાઈ શકો, નાની મોટી વ્યક્તિઓને પણ ભાવે અને હેલ્થ પણ સચવાય તે રીતે વેરાયટી બનાવીશું. સાથે અડધા કપ જેટલા ફણગાવેલા ચણાનો ઉપયોગ કરશું. આ રીતે દાણે દાણો કઠોળનો કઈ રીતે ફણગાવવો કે આ બધા જ દાણા ફૂટી જાય, આ રેસીપી તમારે જોતી હોય તો ઉપર આઈ બટનમાં લિંક આપી દઈશ, તમે ઘરે તૈયાર કરી શકો છો. તો આ રીતે મેં લગભગ અડધા કપ જેટલા ચણા અને અડધા કપ જેટલા મગ ફણગાવેલા લીધા છે. આ બંનેનો રેશિયો મેં લગભગ 2-3 વ્યક્તિને થઈ શકે ને તેટલો તૈયાર કર્યો છે. તમે વ્યક્તિઓ અનુકૂળ અથવા સ્વાદ પ્રમાણે વધઘટ કરી શકો. સાથે સારા ટેસ્ટ માટે અને વિટામિન સી થી ભરપૂર ટમેટું 1 નંગ જેટલું સુધારેલું લીધું છે. અને જો પસંદ હોય તો નાની સુધારેલી ડુંગળી લગભગ 1 નંગ જેટલી મેં લીધી છે. તમે ના પસંદ કરતા હોય તો સ્કીપ કરી શકો છો. થોડા લીલા ધાણા જરૂર ઉમેરવા જેવા લીલા ધાણા છે, જે ગરમીમાં ઠંડક પણ આપશે, આંખોની રોશની પણ વધારશે. અને હવે થોડા દાડમના દાણા હોય તો ઉમેરજો, નહીં તો સ્કીપ કરી દેજો. અને આ રીતે મેં લીલી ચટણી જે ફુદીનાથી બનેલી છે અને ખૂબ જ ટેસ્ટફુલ બને છે, આ ચટણીની રેસીપી જોતી હોય તો પણ ઉપર આઈ બટનમાં લિંક આપી દઈશ, તમે ઘરે તૈયાર કરી શકો છો. 1 ચમચી જેટલી ઉપયોગમાં લીધી છે. અને હવે 1 થી 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ, જેથી ખટાશ મીઠાશ મેન્ટેન થઈ જાય અને બોડીને સ્વાદ પણ મળે અને નુકસાન પણ ના થાય. તો 2 ચમચી જેટલો લીધો છે, તમે સ્કીપ કરી શકો છો. લગભગ 1/4 ટીસ્પૂન જેટલું સેંધા નમક અને 1 નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, જે કાશ્મીરી છે તો કલરનું કામ કરશે. અને 2 થી 3 ચપટી જેટલો ચાટ મસાલા. આ ચાટ મસાલા તમારી પાસે ના હોય તો તમે સંચર પાવડર, મરી પાવડર અને આમચૂર પાવડરનું મિક્સ તમે અડધી ચમચી જેટલું લઈ મિક્સ કરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને આ રીતે મિક્સ કરશું. ગાઈઝ, આ વેરાયટી એટલી ટેસ્ટફુલ બને છે કે તમને ભૂખ નહીં લાગી હોય ને તો પણ ખાવાનું મન થઈ જશે. અને આ ખાવાથી તમારું વજન અચૂક કંટ્રોલમાં રહેશે, તમારું ડાયાબિટીસ કંટ્રોલમાં રહેશે, પેટને લગતી સમસ્યાઓ દૂર રહેશે અને ખાસ કેન્સર જેવી બીમારીઓને પણ દૂર રાખે છે. સાથે સાથે સ્કિન અને વાળને પણ ગ્લો કરવાનું કામ કરે છે. તો જરૂર બનાવવા જેવી આજની પહેલી રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. એન્ડ હા ગાઈઝ, આવી રેસીપી તમે કોઈ પણ સિઝનમાં ખાઈ શકો, ગરમી હોય કે ઠંડી હોય. તો ચલો હવે બનાવીએ બીજી રેસીપી. આ રેસીપી માટે પણ આપણે ફણગાવેલા 2 કપ જેટલા મગ લીધા છે અને લગભગ અડધા કપ જેટલા આપણે ફણગાવેલા ચણા લીધા છે. ફણગાવેલા કઠોળની રેસીપીની લિંક તમને ઉપર આઈ બટનમાં મળી જશે. તમે ઘરે એકદમ સરસ રીતે એક દાણો કઠોળનો કઈ રીતે ફૂટે તે જોઈને ઘરે તૈયાર કરી શકો છો. મેં ડિમ્પલ્સ ડિશીસમાં શેર કરેલી છે. તો કુલ ટોટલ 2 કપ જેટલા મગ છે અને અડધા કપ જેટલા ચણા. આ ડીશ પણ અદ્ભુત ફાયદા કરનાર રહેશે, ભરપૂર શક્તિશાળી રહેશે અને તમને ખાવામાં પણ મજા આવશે, પણ તેલના ઉપયોગ વગર. હવે લગભગ 1 થી 2 મુઠ્ઠી જેટલા લીલા ધાણા મેં દાંડી સાથે લીધા છે, જેના ગુણધર્મ શરીરમાં મળી રહે ને તે માટે. અને 1 મુઠ્ઠી જેટલો ફુદીનો, જે આપણે ગરમીમાં રિફ્રેશ રાખશે અને પાચન ઝડપથી કરશે. તમે આ પાલકનો ઉપયોગ પણ કરી શકો છો, બટ મેં નથી કર્યો. હવે લગભગ 2 નંગ જેટલા એકદમ મીડિયમ તીખા હોય તેવા મરચાં, થોડા ટેસ્ટ માટે. અને 3-4 ઇંચ જેટલા આદુના ટુકડા ઉમેરી દઈશું, જે ડાયજેશનનું કામ કરશે. થોડું લગભગ અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું, જેથી આપણે સરસ મજાનું બેટર તૈયાર કરી શકીએ. જે રીતે આપણે પુડલા બનાવીએ અને કેવું ઘટ આપણું બેટર હોય, બસ તેવું બેટર રાખવાનું, વધારે પાતળું પણ નહીં, વધારે ઘટ પણ નહીં. હવે અડધી નાની ચમચી જેટલું સેંધા નમક અથવા તો ટેસ્ટ પ્રમાણે સેંધા નમક ઉમેરું. સેંધા નમક એટલા માટે કારણ કે વજનને કંટ્રોલ કરવામાં સાદા નમક કરતાં સેંધા નમકનો ઉપયોગ કરવો વધારે જરૂરી છે. આ રીતે મિક્સ કરી દઈશું. આપણા મિશ્રણમાં આપણે સોડા, લીંબુ કશું ઉપયોગમાં નથી લેવાના, તેલનો પણ ઉપયોગ નથી કરવાના. આપણે એ જ રીતે બનાવીશું જે હેલ્થનું કામ કરે.
હવે તવાને ગરમ કરીશું અને અહીંયા મેં નોનસ્ટિક તવો લીધો છે જેથી તેલ વગર વેરાયટી તૈયાર કરી શકીએ. બસ વેરાયટી તૈયાર કરતાં પહેલાં માત્ર એકવાર આપણે તવાને ચીકણો કરવા માટે 3-4 ટીપા તેલ ઉમેરી અને તવા ઉપર ફેલાવી દઈશું. પછી તમારે તેલનો ઉપયોગ ક્યારેય નથી કરવાનો. ચાહે તમે ગમે એટલા પુડલા તૈયાર કરો, તમારે તેલના ઉપયોગ વગર બનશે. બસ પહેલી વાર તમારે તવાને ચીકણો કરવાનો રહેશે. અને થોડો મીડિયમ ગરમ તવો થાય ત્યારે મીડિયમ ગેસની ફ્લેમ પર 1 થી 2 ચમચા જેટલું આપણું બેટર પાથરીશું. અને જેવી રીતે પુડલાની થિકનેસ કેવી હોય તેટલું પાથરીશું. એટલે કે ઢોસા જેટલું પાતળું પણ નહીં અને રોટલી જેટલું પણ પાતળું નહીં, થોડું રોટલી કરતાં ભરેલું હોય તેવું આપણે જાડું પાથરવાનું છે. અને નીચેની સરફેસ થોડી લાઇટ ગોલ્ડન કલર પર આવે ને પછી ફેરવી લેવાનું છે. આ આપણી વેરાયટી છે તેને ગરમ જ ખાવી તેવું જરૂરી નથી. આ વેરાયટી ઠંડી થઈ ગયા બાદ પણ તમે ખાઈ શકો છો. તો તમે ટિફિન બોક્સમાં આપી શકો છો. દહીં સાથે પણ ખાઈ શકો, સોસ સાથે પણ ખાઈ શકો. ને કોઈ હેલ્ધી ચટણી હોય કે જેમાં સ્પાઇસીસ તેલનો ઉપયોગ ના થયો હોય તેવી ચટણીઓ સાથે પણ ખાવામાં આવે તો ખૂબ મજા આવે છે. આ બંને વેરાયટી ખૂબ જ હેલ્ધી છે, ખૂબ જ ટેસ્ટી છે, બનાવવામાં પણ સરળ છે અને બિના ઝંઝટ તૈયાર થાય છે. આ રીતે બંને સાઈડ ગોલ્ડન થઈ ગયું છે તો નીચે ઉતારી લેશું અને દહીં સાથે, સોસ સાથે, કોઈ પણ ચટણી સાથે સર્વ કરી શકો છો. જરૂર ટ્રાય કરવા જેવી આ બંને રેસીપીમાંથી વધુ કઈ રેસીપી પસંદ આવી તે મને કોમેન્ટમાં જરૂર બતાવજો. ફરી મળીશું એક નવી જ હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.